गोरख जा बेटा तू पण भोजन करी ले। ना गुरुदेव, ज्यां सुधी आप भोजन न करी लो त्यां सुधी न जमवानुं मैं व्रत लीधुं छे। तारा गुरु में एटली बधी अटल श्रद्धा छे तने? श्रद्धा न होत तो गुरुदेव आ मायावी संसारनी माया पाणीना परपोटानी जेम मारा मनमांथी एकदम फूटी न जाय। वाह सरस, बहु सरस, वड़ा खाईने चित्त प्रसन्न थयुं। गोरख जा गाम में जईने बीजा वड़ा ले आ। जेवी आज्ञा गुरुदेव। તારા હાથના બનાવેલા વડા મારા ગુરુને ખૂબ ભાવ્યા, થોડા વધારે આપ, દયા કર માં। દયા તો ડાકણને ખાય, ખાવાનું કઈ મફતમાં નથી આવતું। આવું ન બોલ માં, મારા ગુરુ તારું કલ્યાણ કરશે। તારો ગુરુ એવો તો કયો મોટો ભગવાન છે મૈયા? મારા ગુરુ મારા માટે તો ભગવાન કરતા વિશેષ છે। તારા માટે ભગવાન કરતા વિશેષ હોય તો વડાના બદલામાં તું મને શું આપીશ? બોલ મૈયા, મારા ગુરુના નામ પર મારા પ્રાણ માગીશ તો એ પણ હું આપીશ। તારો પ્રાણ લઈ મારે કયા ભાવ છૂટવાનું? જો તારા ગુરુ પર તને બહુ પ્રેમ હોય તો વડાના બદલે મને એક આંખ આપ। બસ માં, માગી માગીને એક આંખ જ માગી? અરે મારા ગુરુના નામ પર પ્રાણ માગ્યો હોત તો પ્રાણ પણ હું આપત। લે માં ઝટ કર, મારા ગુરુદેવ મારી વાટ જોતા હશે। નહીં માં, મને ભિક્ષા લઈને પાવન કર, મારા ગુરુદેવ તારું કલ્યાણ કરશે। ગુરુદેવ, ગુરુદેવ વડા આરોગો, વડા આરોગો ગુરુદેવ। ના તું આરોગ્ય લે ગુરુદેવ, મારી ભૂખ તો આપની સેવામાં તૃપ્ત થઈ જાય છે। તું રડે છે? ના ગુરુદેવ, એ તો એમ જ જરૂર કઈ થયું છે? ના ગુરુદેવ, આપ તો સર્વજ્ઞ છો। જો તું માને છે કે હું સર્વજ્ઞ છું તો પછી તે મોં કેમ ફેરવી લીધું? ગુરુદેવ, તારી આંખો ને શું થયું? મામૂલી વડાને માટે તે તારી આંખ આપી દીધી અને મને એનો અણસાર પણ થવા દીધો નહીં। ગુરુદેવ, આંખ તો શું, આપની સેવા મારા પ્રાણ અર્પણ કરવા પડે તો પણ હું આપું। હાલ નિરંજન, આંખ ખોલ બેટા ગોરખ। गुरु आपने रे रे, अरे जन गोविंद दियो बताए, गोविंद दियो बताए। उठ वत्स, आजो, तारी सामे सकल ब्रह्मांड ना सर्जनार उभा छे अने तू मारे पगे पड़े छे। आओ अवसर फरी फरी आवतो नथी, आओ એમનો ચરણ સ્પર્શ કર। ના ગુરુદેવ, આપના ચરણ કમળ પાસે ત્રિલોકના નાથની કોઈ કિંમત નથી। બેટા ગોરખ, તું નાથ પંથની પરીક્ષામાંથી પાર ઉતર્યો છું, આથી હું તને મંત્ર તંત્ર રિદ્ધિ સિદ્ધિ અને વેશ પરિવર્તનની તમામ પ્રકારની સિદ્ધિઓ હું તને આપું છું, પરંતુ આ સિદ્ધિઓનો ઉપયોગ તું સન્માર્ગે કરજે। લાખ નિરંજન આદેશ। મારા ગોરખ આવ્યો, મારો દીકરો આવ્યો, મારા ગોરખ એ આવશે, એક દિવસ જરૂર આવશે, એ વચને બંધાણો છે, એ વચને બંધાણો છે, પણ એ આવે તે પહેલા મને મોત આવે તો મારા મળતા ને બાળતા નહીં, મારી આંખો ખુલી રાખજો,
કે હું એને જોઈ શકું. આવું ના બોલ માં, હું થોડું જમવાનું લઈ આવ, તું જમી લે. મારે ખાવું નથી, મારે ખાવું નથી. માં, અમને જેલ અગ્રાજ કરવાથી કઈલા પાછા નથી આવતા. તું ખાઈ લે, તને મારા દીકરી દીકરી તું પારકી જરી ને અમે તારા અપરાધી, તો આવી સેવા કા કરે. માં, માણવો ભલે ન બંધાનો, ફેરા ભલે ન ફર્યા, તો હું આ ઘરની બહુ છું માં, હું પારકી નથી. દુર્ગા દુર્ગા ભેગ ગોરખી નથી લીધો, તે લીધો દીકરી, તે લીધો. ગોરખ શું વાત છે ગુરુદેવ? વાત નહીં બેટા, વચન. તારી બાને મેં આપેલું વચન. કઈ માં? કોની માં? આ માયાવી સંસારના સંબંધો તો તેદીથી જ તોડી નાખ્યા છે, જ્યારથી આપનું શરણ સ્વીકાર્યું છે. શરણ સ્વીકાર્યું છે તો જા, છેલ્લા શ્વાસ લેતી તારી માને ગંગાજળ આપ્યા. તારી માના આત્માને શાંતિ મળશે, મોક્ષ મળશે. અલખ નિરંજન. આદેશ ગુરુદેવ. ભલે નોખા પડ્યા વૈરાગી, પણ મારું મન તો તારાથી નોખું નથી પડ્યું. તું કૃષ્ણ હતો ત્યારે તારી આ રાધાને ભૂલીને મથુરામાં વાસ કર્યો, તે લક્ષ્મણ જતી થઈ ભાઈની પાછળ વનવાસ સ્વીકાર્યો, ત્યારે તારી આ ઉર્મિલા આંસુ સાડતી હતી, તે ગોરખ થઈ ગુરુનો સંગ કર્યો. અરે યુગો યુગોથી હું તને પ્રીત કરતી આવી છું, ને તું તું મને વિરહ દેતો આવ્યો છે. હવે આ વિરહમાંથી મને મુક્ત કરતો જા ગોરખ, મુક્ત કરતો જા. જીવન મરણ તો પ્રભુના હાથમાં છે મૈયા, મારા હાથ મૂકવાથી તને મુક્તિ મળે એટલી શક્તિ મારામાં નથી. જે શક્તિ સાધુમાં નથી હોતી એ સતીમાં હોય છે વૈરાગી. મેં મન વચનથી તને પતિ માન્યો છે, જો હું સાચી સતી હોઈશ તો તારો હાથ અડતા જ મરવા દે, પ્રાગની ડગલીથી તારા ચરણોમાં પડશે. મૈયા, જીવતા જી તો તારે અંગે નાણી, પણ મારી એક છેલ્લી અરજ છે, મારી બભૂત તારા અંગે લગાડતો જજે. મુખ હાથ માંથી વેરાગે, મને મુક્ત કરતો જા, મને મુક્ત કરતો જા. અલખ નિરંજન. Thank you.
નિરંજન નાથપંથી મચેન્દ્રનાથને પ્રણામ પ્રણામ બજરંગબલી અહીં આવવાનું કષ્ટ કેમ કર્યું આપે કામરૂ દેશની ત્રિયારાજની મહારાણી સ્વર્ગમાંથી શાપિત થઈ પૃથ્વી પર આવી છે એનો શાપ દૂર કરો પ્રભુ આપ તો સ્વયં શક્તિશાળી છો એક માનુની ને મુક્ત નથી કરી શકતા યોગીરાજ એની મુક્તિ મારા હાથમાં નથી તો પછી એનું નિવારણ શું નિવારણ માટે તો નાથજીના ચરણે આવ્યો છું આપ તો દિવ્ય શક્તિશાળી છો મારી લાજ રાખવા આપ તિલોત્તમાના ત્રિયારાજમાં પધારો મહાબલી જો હું ત્રિયારાજમાં જાઉં તો મારી સાધના મારી તપશ્ચરા પર કલંક લાગે મારો યોગ લાજે યોગીરાજ આપ તો મહાયોગી છો આપની શક્તિઓ આગળ એની શક્તિ કોઈ વિસાતમાં નથી છતાં આપ એનાથી ડરી જતા હો તો આપની ઈચ્છા જોગીરાજ એક દિવસ તમે પોતે કોઈ કામણગારી સ્ત્રીને મોહમાં આવી તમારો આ જોગ ઉતારશો ને ત્યારે તમને ખાતરી થશે કે જેટલો તમારો પ્રભુ સાચો છે એટલી જ મારી પણ સાચી છે બજરંગબલી જો મારા યોગની શક્તિઓથી તમારી મુક્તિ થતી હોય અને તિલોત્તમાનો પણ ઉદ્ધાર થતો હોય તો હું ત્રિયારાજમાં જવા તૈયાર છું જય શ્રી રામ અલખ નિરંજન ગોરખનાથ ગોરખનાથ ઉભર્યો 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 ઓ આગળ યોગ્ય મારે પણ તમારી સાથે આવું છે મને તમારી ભેગો લઈ જાઓ મારે તમારા જેવા જ ભગવા પ્રેરમાં છે મારે માવા થઈ જવું છે ભલે ભાઈ પ્રભુનો ફન તો સૌને માટે ખુલ્લો છે આલાખ નિરંજન આદેશ આલાખ નિરંજન આદેશ ઉભા રહ્યો ગોરખનાથ એમને ન લઈ જતા શામળા તું જઈશ તો હું કૂવો ગોજારો કરીશ અને તું મને રોકીશ તો હું દરિયો ગોજારો કરીશ તો હું છાપેથી કૂદકો મારીશ તો હું પહાડની ટોચ ઉપરથી હેઠો પડીશ પણ શા કારણે ભાઈ અરે આની મહાકાય માં મને ઘૂઘરા બાંધ્યા વગર તને આજ પરણાવી તને કાલ પરણાવી એમ કહીને નચાઈવા કરે છે એના કરતા તો ઘૂઘરા બાંધવા સારા શામળા સાંભળો તો ખરા તને જન્મ લેવા માટે જગતમાં જડી જડીને આજ માં જડી અને મને પ્રેમ કરવા માટે જગતમાં જડી જડીને તું જ જડી મને તો લાગે છે કે તારી માં જીવતી છે ને ત્યાં લગી હું બાયડી ભેગો નહીં થઈ શકું એના કરતા ભાવો જ થઈ જાઉં પણ શામળા હવે મને રોકીશ ને હવે મને રોકીશ ને તો હું આપઘાત કરીશ તો ચાલ હું પણ તારી સાથે આપઘાત કરીશ ના ના દીકરી તારે શા માટે આપઘાત કરવો જોઈએ આપઘાત કરે ને તારા દુશ્મન હવે તમે જ મારા દુશ્મન છો પણ જમરાજના ચોપડામાં તમારું ક્યાંય ઠામ ઠેકાણું નથી એમ ને બોલ મારા રોયા હું લગ્ન કરવા તૈયાર છું એ તમે હા તારા આની હારે હા એમ તો તમે રોજ કયો છો પણ લગ્ન ક્યાં કરી દ્યો છો મારા રોયા હું તો તમારા પ્રીતમાં પારખા કરતી હતી આ દ્વારકાધીશની સાઈ ખરી ને હા મોટા સગાના સગા હા અને હવે મને ખાતરી થઈ ગઈ છે કે તમારી બંનેની પ્રીત સાચી છે બસ હવે તો આજે ને આજે લગ્ન એમ તો પછી ફરી નહીં જાઉં ને કારણ કે આ ગોરખનાથજી ફરી પાછા નહીં આવે નહીં ફરું હા તો પછી સીધાવો ગોરખનાથજી અને અમને આશીર્વાદ આપતા જાઓ કે અમારા બેયના ઘેરે પટારો ભરાય એટલા પુત્રો થાય મારા ગુરુદેવ તમારી આશા પૂરી કરે આલાખ નિરંજન આદેશ જોગી મહારાજ આપ પ્રભુ ભક્તિ ને જાણનારા અમે પામજ્યું આપ પ્રકાશ અમે અંધકાર આજ સ્વયં પ્રકાશ અંધકાર ને આંગણે આવીને ઉભો મારા રૂપ ને માનવા ભલ ભલા માંદાતા હોય પણ ભિક્ષા પાત્ર ધર્યું ને મોત ને વર્યા અને આજે આપ ભિક્ષા પાત્ર લઈને પધાર્યા તિલોત્તમા હું ભિક્ષા લેવા નહીં દીક્ષા દેવા આવ્યો છું તને મોહજાળના બંધનમાંથી મુક્ત કરવા આવ્યો છું મને મુક્ત કરવા તું પોતે જ અત્યારે મારા બંધનમાં છે તું મને શું મુક્ત કરવાનો મેં આ બંધન સ્વેચ્છાએ સ્વીકાર્યું છે તિલોત્તમા બાકી હવાને કોણ બાંધી શકે છે હાલ
તુમારા બંધનમાંથી બચી શકે છે જોગી, પણ મારા મરણ તોલ વાળથી આજ સુધી કોઈ પણ નથી બચ્યું. તિલોત્તમા, શસ્ત્રો મને મારી શકતા નથી, અગ્નિ મને બાળી શકતો નથી. સ્વયં યમરાજ પણ મૃત્યુ પહેલા મારી મરજી પૂછે છે. આ શક્તિ મેં ભક્તિથી મેળવી છે, ઘોર તપસ્યા પછી મેળવી છે. તિલોત્તમા, તું પણ પ્રભુમાં મન ભરો, તારા રૂપનો ઘમંડ છોડી દે, એ પ્રભુ હંમેશા તારે પડખે ઉભો રહેશે. ભક્તિ, તપસ્યા, મારા નાજુક અંગોને કરડે એવા કપડા પહેરું, આ કિંમતી અલંકારોને બદલે દેહ પર ભભૂત લગાડું, એ પણ પ્રભુ પ્રાપ્ત કરવા. મારા રૂપનું મોલ ઓછા આંકવાની ભૂલ ના કર જોગી. આ રૂપને માનવા ભલભલા દેવ પર પોતાનું દેવત્વ છોડવા તૈયાર છે. તિલોત્તમા, મોટા મોટા મહાત્માઓ પોતાનું તપ તોડવા તૈયાર છે, મારું સર્વસ્વ છોડીને મારે પ્રભુ પ્રાપ્ત નથી કરવા. જોગી, અવશ્ય જીશ, પણ તને મોહ માયાના બંધનમાંથી મુક્ત કર્યા પછી. એ પહેલા તું માયાના બંધનમાં ફસાઈ જઈશ, આ જોગ તને આકરો લાગશે. તિલોત્તમા, આ લડાઈ છે ભોગની અને જોગની, સ્ત્રીની અને શક્તિની. જોઈએ છે વિધાતાએ કોના ભાગ્યમાં વિજય લખ્યો છે.